જૂનાગઢ મહાનગરપાલિકાનું વર્ષ 2020-21 બજેટ સ્થાયી સમિતિમાં મંજૂર કરવામાં આવ્યું છે. આજ રોજ જૂનાગઢ મહાનગરપાલિકાનું સને 2020-21 બજેટ રજૂ કરવામાં આવ્યું. જૂનાગઢનો વિકાસ સર્વાંગી અને દિશા પૂર્ણ રીતે થાય તેવો અમારા સમગ્ર સ્થાયી સમિતિનું શહેરીજનોને પ્રાથમિક સુવિધાઓ તેમજ માળખાગત સુવિધાઓ સત્વરે મહાનગર દરજ્જાની સુવિધાઓ સત્વરેનું બજેટ બનાવવાનો પ્રયાસ કર્યો છે તેવું જણાવવામાં આવ્યું છે. બજેટને એક સૂત્રમાં વર્ણવતા ભારે કરવેરાથી મુક્ત અને સેવાથી યુક્ત નીટ સાથે એક સાથે આ બજેટ તૈયાર કરેલું છે. આ બજેટમાં સ્વચ્છતા એક આદત અને એક આદર્શ બંને તેવા પ્રયાસો કમિશનરશ્રી દ્વારા સૂચવાયેલા છે. નાણાકીય બજેટ 356.69 કરોડનો અંદાજ મુકેલ, જેમાં કર અને કરદાતા તથા ખર્ચના થયેલા ફેરફારો સાથે સુધારા બજેટ રૂપિયા 366.36, વિકાસલક્ષી બજેટ સ્થાયી સમિતિમાં મંજૂર કરીને જનરલ બોર્ડ તરફથી રજૂ કરવામાં આવેલ છે. નરસિંહ મહેતા સરોવર બ્યુટિફિકેશન માટે છે ના મુખ્ય ઘટકો પહોળા કરવા માટે તેમજ ડમ્પિંગ સ્ટેશનનું કામ હાથ ધરવા માટે કરવામાં આવેલ છે. 14માં નાણાં પંચ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રીશ્રી શહેરી યોજના અંતર્ગત ગ્રાન્ટમાંથી શહેરી વિકાસના કામો હાથ ધરવામાં આવશે. મહાનગર પિકઅપ બસ સ્ટેશનો આધુનિક બનાવવામાં આવશે તેમજ જૂનાગઢ બાયોમિથેનાઇઝેશન પ્લાન્ટ તેમજ શહેરમાં કચરામાંથી બાયોમિથેશન પ્રોસેસ મારફતે ગેસનું ઉત્પાદન હાથ ધરવામાં આવનાર હોય. ડમ્પિંગ સાઇટ આગામી 6 માસમાં કાર્યરત કરવામાં આવશે. પ્રજાને પોસાય તેવું મહાનગરપાલિકા જૂનાગઢ બજેટ રજૂ કરેલ ચાલે છે. તે ઘણા વર્ષોથી ઓજી વિસ્તાર આખો પાણીથી ફિલ્ટર પાણીથી આખું ઘણું બધું બાકી છે. ત્યારે અમે લોકોએ જે આ પાણી વિજયભાઈ રૂપાણી આવીને ખાતમુહૂર્ત કરી ગયા છે તેને પણ આ આયોજનમાં લીધું છે. બીજા નંબરમાં કે ભૂગર્ભ ગટર જૂનાગઢની અંદર ચાલી રહી છે ત્યારે એને પણ ભૂગર્ભ ગટર રીતે જે કાંઈ 6 ફેસે ભૂગર્ભ ગટર થઈ રહી છે. ટાટા કન્સલ્ટન્ટને ડિઝાઇન બનાવી છે એ નવા 6 ફેસે તૈયાર કરીને આવે છે. બીજા નંબરમાં કે પાર્કિંગની જે સુવિધાઓ સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ અને અમને જે કાંઈ કરવામાં આવી છે એના પાર્કિંગો જૂનાગઢની બનાવવા માટેની અમે પ્રોવિઝન લીધું છે. વિશેષ કે ગાર્બેજ કનેક્શન બાબતે જે ડોર ટુ ડોર કચરો લેવા જઈ રહ્યા છે જૂનાગઢના ડોર ટુ ડોર, એમાં પણ અમે ભીનો કચરો સૂકો કચરો અંદર ડિવાઈડ અલગ અલગ રીતે કરેલો છે. એના માટે પણ લોકોને સમજાવવા માટે 2 મહિના લગી ઝુંબેશ ચાલશે અને પણ ઝુંબેશમાં કોઈ પણ કંઈ સમજાવવાનું આવશે અને નહીં સમજે તો પછી અમે એક મામૂલી કર કે 1 રૂપિયો કર લઈ અને એને સમજાવવાની ગાઈડલાઈનથી એક નાનો કર મૂક્યો છે. બીજું કંઈ જૂનાગઢની કોઈ પણ ઔદ્યોગિક વિકાસોની અંદર કોઈ પણ જાતના કરવેરા વધાર્યા નથી. દીવાબત્તી ઉપર પણ કરવેરો વધાર્યો નથી. એમ્બ્યુલન્સ જે કાંઈ ચાલે છે એની ઉપર એક કરવેરો કંઈ વધાર્યો નથી. ફાયર ફાઈટર જે કાંઈ ચાલુ છે અમારા જૂનાગઢની અંદર એની પણ અમે કરવેરો કંઈ વધાર્યો નથી. જેથી કરી એક જૂનાગઢની જનતાને સારું અને જૂનાગઢની જે શક્તિ છે કે જે નાનું અને કોર્પોરેશન છે એના ધ્યાનમાં રાખીને અમે આ બજેટ તૈયાર કરેલું છે. પાણી વેરો કે લાઇટમાં કાતે બીજી કંઈ લાઇટમાં કોઈ પણ જાતનો વધારો કરેલો નથી. પાણીમાં મેક્સિમમ સારા વિકલ્પોને ધ્યાનમાં રાખી નવા ફિલ્ટર પ્લાન્ટોને ખર્ચા આવવાથી અને પમ્પિંગ સ્ટેશનો વધવાથી અમારા જે ઓજી વિસ્તારોને અંદર 6 ઝોનમાં પાણી પહોંચાડવાને ધ્યાનમાં રાખી અમુક ખર્ચાઓ અમુક પાણીના પમ્પિંગ સ્ટેશનો અમુક સર્વિસ અને અમુક એના ઓપરેટરો માટે જે ખર્ચો આવતો હોય એને ધ્યાનમાં રાખી ઝીણો મોટો વધારો કર્યો. ચૌહાણ સાથે અશોક બારોટ, GTV ન્યૂઝ, જૂનાગઢ.